જ્ઞાની પુરુષ આપણને ઓળખાય એના માટે પણ યોગ્યતાની જરૂર ખરી કે નહીં? ખરેખર તો યોગ્યતા હોય તો ઉત્તમ છે, પણ યોગ્યતા લાવે ક્યાંથી આ કળિયુગમાં? યોગ્યતા કોને કહેવાય ખબર છે? જેના ઘરે એક ક્લેશ ના થાય મહિનામાં એકાદ ક્લેશ થતો હોય તો યોગ્યતા કહેવાય. ખરેખર તો વર્ષમાં એકાદ ક્લેશ થાય ને તો યોગ્ય કહેવાય પાત્ર. આ તો દાડામાં એક બે વખત થઈ જતો એને પાત્ર કહેવા કે શું પાત્ર કહેવા? એટલા માટે એ જ ને કે ભાઈ કલેશ વગરનું જીવન, અભિમાન વગરનું જીવન એ જો પાડીએ તો જ આપણે સત્પુરુષ મળે. ના એટલે આવું એવી ઊંચી સમજણનું ડેવલપમેન્ટ હોય તો એ પાત્રતા કહેવાય. તો પણ દાદા કહે છે કે આ કાળમાં પાત્રતા ખોળવી જળવી મુશ્કેલ છે. એટલે અમે તો શું કહીએ છીએ, દાદાએ શું આઈડિયા કર્યો કે મારી સ્કૂલમાં જે દાખલ થશે એ બધા પાત્ર. અમને ભેગો થયો એ પાત્ર. કે તને ને મને ભેગો કોણે કર્યો? કોટી જન્મની પુણ્ય જાગે ને ત્યારે જ્ઞાનીનો ભેટો થાય. એટલે આ ભેટો થવો ને એ જ પુણ્યનું બળ છે. બાકી પાત્રતા તો કળિયુગમાં આવી ગયા એટલે પાત્રતા તો ધોઈ નાખી છે બધી. બોલવા જેવું નથી. દ્રષ્ટિ બગડે ને એ પાત્ર કેમ કહેવાય? ક્લેશ થાય ને પાત્ર કેમ કહેવાય? લક્ષ્મીની લાલચમાં રહેતો એને પાત્ર કેમ કહેવાય? એને આ સંસારની વિષયની કામના, લક્ષ્મીની કામના કે સત્તા માન અભિમાન કશાની કામના પડી ના હોય, આત્મા જાણવાની તીવ્ર મુમુક્ષુતા કહેવાય ને. એક જ કામના હોય, મારા આત્મા જાણવો છે, ત્યારે એવી મુમુક્ષુતા એ પાત્ર કહેવાય. આ કાળમાં હવે ના બેન કહે છે ને મારે મારા ધણી સાથે મારા બાબા સાથે રહીને મોક્ષ પ્રાપ્ત કરવો છે. હવે એવી ભાવનાવાળા માટે કંઈક નવો રસ્તો કરવો પડે કે નહીં કરવો પડે? આપણે તાજો દાખલો આવી ગયો કે નહીં? એટલે હવે એવા લોકો માટે આ પ્રાપ્ત રસ્તો થયો છે. એટલે આવા દુનિયામાં હોય ને મારે વાઈફ સાથે મોક્ષ, તો કે આ એવા માટે અક્રમ વિજ્ઞાન છે.